વેલકમ ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ એડ્યુ ગુજરાતમાં. તો આજે તમારી સમક્ષ હું લઈને આવી રહ્યો છું એક નવો વિડીયો, જે છે CSIR NET 2023, જેની એપ્લિકેશન કે જેના ન્યૂઝ જે ગઈકાલે જ આપણને પ્રાપ્ત થયા છે. તો એની શું શું ડિટેલ છે, એક્ઝામ ક્યારે લેવાની છે, એનું જે ઇન્ફોર્મેશન છે, બધી તમામ પ્રકારની ઇન્ફો જે CSIR નેટને લગતી છે તે તમામ આપણે આ વિડીયોમાં જોવાના છે. તો બન્યા રહો અમારી સાથે વિડીયોમાં. તો સૌપ્રથમ તો આપણે જોઈશું તો આગળ આપણને આવી રીતે જોઈન CSIR UGC નેટ એક્ઝામિનેશન ડિસેમ્બર 2023 પબ્લિક નોટિફિકેશન 1/11/2023 એની બહાર પડી છે અને એક્ઝામ લે છે નેશનલ ટેસ્ટિંગ એજન્સી NTA. આ CSIR છે, મતલબ આમાં બધા જે સાયન્સના રિલેટેડ જે બધા સબ્જેક્ટ છે એ સબ્જેક્ટની આગળ એક્ઝામ આપણે આપી શકીશું. તો સૌપ્રથમ આગળ જોઈએ તો આપણે સબમિશન ઓફ ઓનલાઈન એપ્લિકેશન ફોર્મ, એટલે ઓનલાઈન એપ્લિકેશન ફોર્મ આપણે 1/11 થી 30/11 સુધી આપણે ફિલઅપ કરી શકીશું, અપ ટુ 5 PM 5 વાગ્યા સુધી. એ છેલ્લી તારીખ છે 30/11/2023. લાસ્ટ ડેટ ઓફ પેમેન્ટ એ પણ છે 30/11/2023. હવે કરેક્શન વિન્ડો, જો તમારે કંઈક ભૂલ થઈ જાય તેનું કરેક્શન કરવું હોય તો 2/12 થી 4/12 સુધીમાં આપણે કરેક્શન કરવાનું રહેશે. મતલબ આપણે ખાસ ધ્યાન રાખીશું કે ભૂલ થાય જ નહીં. આપણે 3 થી 4 વાર ચેક કરીને ખૂબ ધ્યાનથી શાંતિથી આપણે આ ફોર્મ ભરીશું, જેથી કોઈ પણ કરેક્શન થાય નહીં. હવે એક્ઝામની ડેટ જે છે 26, 27 અને 28 તારીખના લેવામાં જઈ રહી છે. ખાસ આપણે એનું ધ્યાન રાખીશું કે આપણી ડેટ છે 26, 27, 28. આ ત્રણમાંથી કોઈ પણ એક ડેટે એ હોઈ શકે છે ડિસેમ્બરની. ત્યારબાદ આ એક્ઝામ છે મોડ ઓફ CBT, મતલબ કોમ્પ્યુટર બેઝ એક્ઝામ છે, એટલે આપણે કોમ્પ્યુટર પર જ આપવાની છે, નો રિટર્ન. ડ્યુરેશન ઓફ 180 મિનિટ, એટલે કે 3 કલાકની એક્ઝામ છે અને ઓબ્જેક્ટિવ બધા MCQ છે. એમાં પેપરમાં જે છે એમાં ટોટલ 5 પેપર છે, જેમાં એક કેમિકલ સાયન્સ એટલે કે કેમેસ્ટ્રી, અર્થ, એટમોસ્ફિયર, ઓશિયન એન્ડ પ્લેનેટરી સાયન્સ એ છે બીજો. ત્રીજો છે લાઈફ સાયન્સ છે. ચોથું મેથેમેટિક્સ છે અને પાંચમું ફિઝિક્સ છે. હવે પેપરના મીડિયમ કેવા છે કે ઇંગ્લિશ અને હિન્દી, આ બે જ મીડિયમમાં આપણને પેપર ઉપલબ્ધ થશે. એનાથી બીજા લેંગ્વેજમાં આપણને ઉપલબ્ધ થાય નહીં. તો તેનું પણ આપણે ખાસ અહીંયા આગળ ધ્યાન રાખીશું કે પેપર જે છે આટલા મોડમાં જ છે. જો આપણે તમારે બીજી બધી કોઈ માહિતી લેવી હોય તો આપણે એના માટે અહીંયા આગળ CSIRnet.NTA.account પર જઈને આપણે એમાં ફોર્મ ભરી શકીએ છીએ. તો આપણે આગળ ક્લિક કરીશું તો આ પ્રમાણેનું એક પેજ તમારા સમક્ષ દેખાશે. જેવા તમે ઇન્ફોર્મેશનમાં જશો તો અહીંયા આગળ ઇન્ફોર્મેશન બુલેટિન નો આવી જશે, ત્યાં આપણે ક્લિક કરીએ છીએ અત્યારે. તો આ પ્રમાણેનું એક બુકલેટ જોઈન CSIR UGC NET, મતલબ નેશનલ એલિજિબિલિટી ટેસ્ટ ફોર JRF એન્ડ લેક્ચરશીપ અથવા આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની આ ડિસેમ્બર 2023ની CSIR NET અહીંયા આગળ આપણે એનું બુકલેટ આપ્યું છે. તો આપણે એના પણ કેટલાક મુદ્દા જોઈ લઈશું. જે મહત્વના મુદ્દા છે એના પર આપણે નજર કરીશું. તો ખાસ અહીંયા આગળ રજિસ્ટ્રેશન ઓફ સબમિશન ઓફ એપ્લિકેશન ફોર્મ જે સબમિટ કરવાનું છે એની ડેટ આપણે આગળ જોઈ એ પ્રમાણે 1/11 થી 30/11 છે. લાસ્ટ ડેટ ઓફ ફીની 30 છે. હવે ફી પેમેન્ટનું આગળ એકવાર જોઈએ તો 1100 રૂપિયા છે જનરલ કેટેગરી વાળા માટે. 1100 રૂપિયા ફી આગળ આપણે આપવાની છે. ત્યારબાદ જનરલ હોય પણ EWS હોય અથવા OBC હોય, EWS એટલે ઇથિકલ વ્હીકલ સ્ટેશન વાળા અને OBC વાળા, એ લોકોની ફી છે માત્ર 550 રૂપિયા. ત્યારબાદ ST SC કેટેગરીમાં આવતો હોય એ લોકોની ફીસ છે 275 275 રૂપિયા. અને થર્ડ જેન્ડર એ લોકોની પણ છે 275 રૂપિયા. અને આગળ PWD માં આવતા હોય એ લોકોની ફી કોઈ પણ પ્રકારની રહેશે નહીં. હા, તો આપણે પેમેન્ટ થ્રુ નેટ બેન્કિંગ, ડેબિટ કાર્ડ, ક્રેડિટ કાર્ડ થ્રુ આપણે આગળ કરી શકીશું. બરાબર છે. તો આ રીતે આપણું આગળ પેમેન્ટનું છે એ આપણે ખાસ ધ્યાન રાખીશું. ત્યારબાદ આપણે આગળ જોઈએ તો કરેક્શન કરવું હોય તો 2/11/2023 થી 4/11 સુધી કરી શકાશે. અને ડેટ ઓફ એક્ઝામિનેશન
26, 27 और 28 ડિસેમ્બરે 2023 ના હોઈ શકે છે. ફાઇનલ ડેટ તો તમને આ સાઇટ પર જ જોવા મળશે. કોમ્પ્યુટર બેઝ ટેસ્ટ છે, પેટર્ન ઓફ એક્ઝામિનેશન તો ઓબ્જેક્ટિવ MCQ હશે અને 3 કલાકનું એટલે કે 180 મિનિટનું રહેશે. ઓકે. ઓનલી વન કેન્ડિડેટ ઇઝ ટુ બી સબમિટેડ બાય અ કેન્ડિડેટ એટલે કે કોઈ પણ એક વારમાં એક જ વિદ્યાર્થી કે એક જ કેન્ડિડેટ એક જ વાર ફોર્મ ભરી શકશે. આ રીતે સ્ટેપ છે. રજીસ્ટ્રેશન ફોર્મ, ઈમેલ આઈડી અને નંબર જે તમે મૂકો એ ખાસ એ તમારા જોવા જોઈએ અને એ ચાલુ કન્ડિશનમાં હોવી જોઈએ, જેથી તમને જે બધી માહિતી CSIR નેટની માહિતી તમારા મોબાઈલ પર અને તમારા ઈમેલ આઈડી પર મળી શકે. ફોટોગ્રાફ જે છે રિસેન્ટલી એટલે કે સારો નવો ફોટો એ 10 KB થી 200 KB ની અંદર તમારો હોવો જોઈએ. બ્લેક એન્ડ વ્હાઇટ વિથ 80% ફેસ વિધાઉટ માસ્ક એવો હોવો જોઈએ. પછી તમારી સિગ્નેચર જે 4 થી 30 KB ની અંદર હોવી જોઈએ. ડ્યુલી વેરીફાઈડ રિઝલ્ટ અવેટેડ એટેન્શન ફ્રોમ PDF ફોર્મમાં હોવું જોઈએ રિઝલ્ટ તમારું. એ 50 થી 500 KB માં. હવે જો કેટેગરીના જો સર્ટિફિકેટ હોય તમારા ST SC OBC EWS ના, તે પણ તમે 50 KB થી 300 KB ની કેટેગરીમાં PDF ફોર્મેટમાં લઈ શકો છો. બરાબર છે, આનું ખાસ ધ્યાન રાખીશું. અને પેમેન્ટ આપણે નેટ બેન્કિંગ અથવા ડેબિટ કાર્ડ અથવા ક્રેડિટ કાર્ડથી આપણે આપી શકીશું. ઓકે, તો હવે જોઈશું આ રીતે આપણે બધું આગળ ધ્યાન રાખવાનું છે. એલિજિબિલિટી ક્રાઇટેરિયા આગળ આપણે જોઈએ તો MSc ઓર ઇક્વિવેલન્ટ ડિગ્રી હોય જેની BS MS BS 4 યર બી હોય બીટેક બી ફાર્મ તો એટલીસ્ટ 55% જોઈએ વિધાઉટ રાઉન્ડિંગ ઓફ. વિધાઉટ રાઉન્ડિંગ ઓફ એટલે કે 54.9 પણ નહીં ચાલે. 50-55% થી ઉપર જો ટકા હશે તો જ એ આપણે માન્ય ગણાશે. ત્યારબાદ ST SC OBC જે હોય તો 50% વિધાઉટ રાઉન્ડિંગ ઓફ મતલબ કે 49.5% કે 49.9% છે તો પણ એ ચાલે નહીં. માટે આપણે તમામે ખાસ જે માંગ્યા છે એ પ્રમાણે ટકાવારી આગળ છે. કેન્ડિડેટ જો BSc માં હોય, અહીંયા આગળ જે આપ્યું છે આપણને કે જો કેન્ડિડેટ BSc માં ભણતો હોય લાસ્ટ યરમાં કાં તો BSc નું પતી ગયું હોય અને એક્ઝામ આપવા માંગે છે તો એ પણ આપી શકે છે, પરંતુ BSc કમ્પ્લીટ ના થયું હોય તો એ આપી શકશે નહીં. થર્ડ અને એમાં 55% થી વધારે માર્ક જોઈશે. ત્યારબાદ એનું જે સર્ટી જો ઇફ એ જો BSc માં હોય અને એક્ઝામ આપે અને જો પાસ થતો હોય તો તે કેન્ડિડેટ 2 વર્ષ સુધીમાં એને માસ્ટર્સ પૂરું કરવાનું રહેશે અને એ પણ 55% થી વધારે માર્ક્સ સાથે, તો જ એ CSIR નેટ માટે એલિજિબલ ગણાશે. આગળ એક આગળ ખાસ એ માહિતી આપણે આગળ જાણવાની છે કે BSc વાળા પણ એક્ઝામ આપી શકે છે, પણ ક્યારે? જ્યારે એનું લાસ્ટ સેમમાં હોય અને એક્ઝામ પતે ત્યાં સુધી એનું BSc પતી જવાનું તો જ આપી શકે છે. PhD વાળા કેન્ડિડેટ પણ આપી શકે છે. હવે એજ લિમિટમાં એવું છે, એક મિનિટ, ઓકે એજ લિમિટ છે આગળ એલિજિબિલિટી ક્રાઇટેરિયા જો 28 યર JRF માટે શું છે? JRF માટે તમે 28 વર્ષના હોય ત્યાં સુધી જ તમે JRF માટે એપ્લિકેબલ છો અને 5 વર્ષ વધારે છે ST SC ને થર્ડ જેન્ડરના પર્સનલ વિથ ડિસેબિલિટી PWD એમને પણ 5 વર્ષ એનાથી વધારે 29 થી 33 વર્ષ સુધી એ લોકો આપી શકે છે JRF. અને ફિમેલ કેન્ડિડેટ છે એ બધા 3 વર્ષ વધારે આપી શકે છે. અને LS એટલે કે લેક્ચરશીપ અને આસિસ્ટન્ટ પ્રોફેસર માટે કોઈ પણ પ્રકારની એજ લિમિટ રહેતી નથી. તો આ છે આપણી એજ લિમિટની ક્રાઇટેરિયા, મતલબ 28 વર્ષ પહેલા તમે JRF માટે એલિજિબલ થઈ જાવ છો તો ઇસ ઓકે વર્ડના ફરી આપવી પડશે. હવે છે ડિટેલ ઓફ એક્ઝામિનેશન. તો આપણે એમાં જોઈએ કે મોડ ઓફ એક્ઝામ તો CBT મતલબ કોમ્પ્યુટર બેઝડ ટેસ્ટ છે. તો અહીંયા આગળ શું છે, કેમિકલ સાયન્સનું જો એક્ઝામ હશે તો પાર્ટ A માં તમારે મેક્સિમમ ટોટલ ક્વેશ્ચન 20 હશે, એમાંથી તમારે એટેમ્પ કરવાના છે 15, એના એકના માર્ક્સ છે 2 અને એમાંથી માઇનસ માર્કિંગ 0.5. પાર્ટ B માં 40 માર્ક્સ હશે, એમાંથી તમારે 35 એટેમ્પ કરવાના છે. દરેકનો માર્ક્સ છે તમારા 2 માર્ક્સના એક ક્વેશ્ચન અને 0.5 માઇનસ માર્કિંગ. એટલે પાર્ટ C માં 60 પ્રશ્નો છે, 25 એટેમ્પ કરવાના છે, એમાં 4 માર્ક્સનું એક ક્વેશ્ચન અને 1 માઇનસ. એટલે ટોટલ માર્ક્સ થશે આપણા આગળ 200.
બરાબર છે. એવી રીતે અર્થ સાયન્સ, ઓશિયન એ લોકોનું પણ અલગ રહેશે. લાઈફ સાયન્સ વાળાનું પણ અલગ છે. મેથેમેટિક્સ વાળાનું પણ સેમ એઝ કેમેસ્ટ્રી, બટ થોડુંક અહીંયા આગળ ચેન્જીસ છે એ લોકોને. 60-20 4.75 આગળ પાર્ટ બી માં 3 માર્ક્સના છે, અહીંયા આગળ 2 માર્ક્સના છે. એવી રીતે તમારો જે પણ સબ્જેક્ટ હોય એ તમે આવી રીતે અહીંયા આગળ ચેક કરી શકો છો. ફિઝિક્સ વાળાના પણ થોડુંક અલગ પેટર્ન છે. તો આવી રીતે આપણે અહીંયા આગળ લાવવાનું છે. મીડિયમ ઓફ એક્ઝામિનેશન તો હિન્દી અને ઇંગ્લિશ મીડિયમ છે, આપણને ખબર છે. કેમિકલ સાયન્સ નો કોર્સ છે 701, 702 છે અર્થ, એટમોસ્ફેરિક, ઓશિયન એન્ડ પ્લેનેટરી સાયન્સ. 703 છે લાઈફ સાયન્સ નો, 704 છે મેથેમેટિક્સ અને 705 છે ફિઝિકલ સાયન્સ. સિલેબસ જો તમારે સિલેબસ ટેસ્ટ એમસીક્યુ પર મે બી સી નેટ CSIR HRDG વેબસાઇટ, તો સિલેબસ અને સ્કીમ ઓફ એક્ઝામિનેશન એમસીક્યુ જોવા હોય તો તમારે આ વેબસાઇટ પર તમે ક્લિક કરીને જોઈ શકો છો. પીડબ્લ્યુડી કેન્ડિડેટ્સ માટેની આગળ થોડી ઇન્ફોર્મેશન છે. ત્યારબાદ પીડબ્લ્યુડી નું પતી ગયું. હવે રજીસ્ટ્રેશન અને એપ્લિકેશન કેવી રીતે કરશો તે બધું તમને આગળ આપણે કેન્ડિડેટનો ફોટોગ્રાફ આપણે ઉપર જણાવ્યા પ્રમાણે 10 થી 200 KB માં, 4 થી 30 KB માં એની સાઇન છે. ઓકે, આ પ્રમાણે એનું આખું આગળ માળખું છે. પાર્ટ 1 રજીસ્ટ્રેશન પેજ આવશે. પાર્ટ 2 ફિલ ધ કમ્પ્લીટ એપ્લિકેશન ફોર્મ આવશે. અપલોડિંગ સ્કેન ઇમેજ આવશે. પેમેન્ટ ઓફ એક્ઝામિનેશન યુપીઆઈ થી, નેટ બેન્કિંગ થી અથવા ડેબિટ કાર્ડથી તમે કરી શકો છો. આ ફરીથી આ ઇન્ફોર્મેશન આપણને અહીંયા આગળ જોવા મળે છે. એડમિટ કાર્ડ, ઇન્સ્ટ્રક્શન એન્ડ પ્રોહિબિટેડ મટીરિયલ એ તમને ટૂંક સમયમાં જેમ જેમ દિવસો આવશે એ પ્રમાણે આપણને આગળ દર્શાવવામાં આવશે. એડમિટ જ્યારે તમે એક્ઝામ, ખાસ કે તમે જ્યારે એક્ઝામ આપવા જાવ ત્યારે પ્રિન્ટેડ કોપી ઓફ એડમિટ કાર્ડ ડાઉનલોડ ફ્રોમ એનટીએની વેબસાઇટ પરથી જે એડમિટ કાર્ડની જે કોપી છે એ ખાસ તમારે આગળ લઈ જવાની રહેશે. ત્યારબાદ 1 પાસપોર્ટ સાઇઝ ફોટોગ્રાફ, મતલબ એક પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ લઈ જવાનો રહેશે. પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ ખાસ જે તમે એપ્લિકેશનમાં આપ્યો છે એ જ પ્રકારનો પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ લઈ જવાનો છે, જે તમારી એટેન્ડન્સ શીટ પર ચોંટાડવામાં આવશે. જે અમે લાસ્ટ એક્ઝામ અમે ભૂલી ગયા હતા અને અમને બહાર કાઢ્યા હતા અને થોડીક તકલીફ પડી હતી, પરંતુ તમારે તકલીફ ના પડે તે માટે એક તમારો આઈડેન્ટિટી કાર્ડ પ્લસ એક પાસપોર્ટ સાઇઝનો ફોટો મસ્ટ લઈ જાઓ, કારણ કે જેનાથી તમને ત્યાં આગળ તકલીફ પડે નહીં. એટલે એક ફોટો તો ખાસ, 1 થી 2 ફોટા તો રાખવા જ આપણે. 2 થી વધારે હોય તો વાંધો નહીં, પણ 2 ફોટા તો ખાસ રાખવા જ આપણે. એક ખાસ ભૂલ ના કરવી એક્ઝામમાં. કઈ સિટીમાં એક્ઝામ લેવાશે તો અહીંયા આગળ આપણે આંધ્રપ્રદેશ, જો ગુજરાતના છે આપણા વિદ્યાર્થી મિત્રો તો ગુજરાતનું આપણે બતાવી દઈએ. તો હા, ગુજરાતમાં છે પહેલું અહેમદાબાદ, ગાંધીનગર, આણંદ, આ વખતે આણંદમાં પણ છે, લાસ્ટ ટાઈમ નથી. પછી છે ભાવનગર, હિંમતનગર, જામનગર, જુનાગઢ, મહેસાણા, રાજકોટ, સુરત, વડોદરા, વાપી, અંબાલા, ફરીદાબાદ, એ બધું હવે પાછું હરિયાણામાં આવી ગયું છે. તો ગુજરાત માટેના આટલા સેન્ટરો અહીં આગળ આપશે. GJ2 છે આપણું આણંદ, અને ભાવનગર, હિંમતનગર, રીતે તમામ આપેલા છે આગળ. ત્યારબાદ આપણે એપ્લિકેશન ભરીશું ત્યારે આ પ્રમાણેનું કેન્ડિડેટ લોગિન પેજ આવશે, જેમાં યુઝરનેમ પાસવર્ડ ફર્સ્ટ ટાઈમ આપણે કરવા પડશે. પછી વેલકમ સ્ક્રીન આવશે. ત્યારબાદ આપણે આવી રીતે બધી માહિતી ભરવી પડશે. એનો પણ હું વિડીયો જ્યારે ફોર્મ ભરીશ ત્યારે હું તમને એક વિડીયો કે કેવી રીતે CSIR નેટનું ફોર્મ ભરવું એનો આખો વિડીયો હું તમને થોડાક એકાદ દિવસમાં એ પણ આપણે અહીંયા આગળ બતાવી દઈશું કે કેવી રીતે ફોર્મ ભરવાનું છે. આ રીતે આવશે એપ્લિકેશન ફોર્મ ભરવાની ડિટેલ, આવી રીતે અહીંયા આગળ બતાવવામાં આવી છે. ત્યારબાદ આગળ પેમેન્ટ કરવાનું રહેશે. આગળ આવી રીતે બધી જે ડિટેલ આપી છે એ પ્રમાણે આગળ નાખવાની છે તમારી. ખાસ એટલું ધ્યાન રાખીશું આપણે કે આપણે જે માહિતી ભરીએ છીએ તે ભૂલેથી પણ ખોટી જાય નહીં, કારણ કે પછી ફરીથી સુધારવાની અને બધી તકલીફ થાય. એના કરતાં આપણે 3 થી 4 વાર કમ્પ્લીટ જોઈ લઈશું, જેથી પાછળથી કોઈ પણ પ્રકારનો પ્રોબ્લેમ રહે નહીં. તો એકદમ શાંતિથી અને ખૂબ જ ધીરજથી ફોર્મ ભરીશું, જેથી પાછળથી કોઈ પ્રોબ્લેમ આવી શકે નહીં. તો આપણે ખાસ ધ્યાન રાખીશું કે આ બધી બાબતો જે પણ ઇન્ફોર્મેશન આવી છે તે કમ્પ્લીટ ભરીએ. ફોટોગ્રાફ છે જે સ્કેન કરીને બધું તૈયાર રાખીએ, જેથી પાછળથી દિક્કત થાય નહીં. આ રીતે આખું આપણે ફોર્મ ભરવાનું રહેશે. પછી તમે તમારું જે એકવાર ફોર્મ ભરી જાય
ત્યારબાદ કન્ફર્મેશન પેજમાં આ પ્રમાણે આનું આખું આપણું એક નીકળશે પેજ આખું, જે આપણે ડાઉનલોડ કરી દેવાનું છે. એની પ્રિન્ટ પણ આપણે તમે કરાવી શકો છો. એવી રીતે એક્ઝામ પણ આવી રીતે લેવાતી હોય છે. એ તમારા માર્કશીટ જે હોલ ટિકિટ લે છે એમાં આપી દેશે. ઓકે, પર્સન્ટેજ કેટા કરવા એ પણ આપણને બતાવી દેશે. ઓકે, તો ખાસ આપણે એક્ઝામ અહીંયા આગળ આપી છે, બરાબર. તો ખાસ આપણે આ પેજ ધ્યાનમાં રાખવાનું છે. જે લોકો ના હોય તે ફોટો પણ પાડી શકે છે. અને મિત્રો ખાસ આ એક્ઝામમાં હવે ઘણો બહુ ટાઈમ રહ્યો નથી, 2 મહિનાનો ટાઈમ રહ્યો છે. જો 26 તારીખે એક્ઝામ લેશે તો આપણી પાસે મિનિમમ 55 દિવસ જેવા બાકી રહ્યા છે. આજે 4મી તારીખ તો થઈ છે. તો જે લોકો તૈયારી પહેલેથી કરે છે એ લોકો માટે તો વેલ એન્ડ ગુડ. પરંતુ જે લોકો મારા જેવા તૈયારી ના કરતા હોય એ લોકો આજથી જ પ્રિપેરેશન કરવા લાગે. અને હા, ખાસ જે લોકોએ ફોર્મ ભર્યા નથી તે લોકો ખાસ ભરી દે, કારણ કે લાસ્ટ ડેટ છે 30/11/2023, એટલે 1 મહિનો હજુ વાર છે. પરંતુ જેટલું વહેલું ફોર્મ ભરશો એટલું તમારા માટે જ કામનું છે. એટલે એ લોકો પણ ખાસ ફોર્મ ભરી દે. આનો વિડીયો પણ હું તમને ફોર્મ કેવી રીતે ભરવું એનો વિડીયો પણ હું થોડાક દિવસોમાં આપણી વેબસાઇટ પર મૂકી દઈશ. આપણી યુટ્યુબ ચેનલ પર આવી જશે. એના પેપરના સોલ્યુશન એ પણ હું આગળ મૂકતો રહીશ. તમારે પણ કોઈ પણ પ્રકારનો CSIR નેટને લગતો, કેમેસ્ટ્રીને લગતો કોઈ પણ વિડીયો જોવે, કાં તો એને જનરલ પેપરના, તો તમે મને કોમેન્ટ કરીને જણાવી શકો છો. ખાસ જો તમને આ માહિતી ગમી, કંઈક કામમાં લાગે એવી હોય તો મને આપણા વિડીયોને લાઈક કરશો. ખાસ જો તમે ચેનલને સબસ્ક્રાઇબ ના કરી તો સબસ્ક્રાઇબ પણ કરશો. તો ચાલો આ ફોર્મ 30 તારીખ પહેલા આપણે ભરી દઈએ. બધાને ઓલ ધ બેસ્ટ. થેન્ક યુ.